હાય, કેમ છો? મજામાં? તો હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ટ્રેસપેસમાં. આજે આપણે એક અલગ જ ચટપટ આવ્યા બટેટાની રેસીપી બનાવી છે. રૂટીનમાં આપણે બટેટા બનાવતા હોય છે, પણ એકદમ ડિફરન્ટ ન્યૂ રેસીપી આપણે બનાવી છે. જો વિડીયો ગમે તો શેર કરજો અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, બટેટા કોને ના ભાવે, પણ જો અલગ રીતે આપણે બટેટાને કંઈક અલગ રીતે કૂક કરીએ તો એકદમ ટેસ્ટફુલ એવા બની જાય. તો આજે છે ને આપણે એક અલગ જ રીતે આ બટેટાને કૂક કરીશું. મતલબ જે લોકો કોરું શાક ખાતા હોય, જે રસાવાળું શાક નથી ખાતા, એના માટે આ રેસીપી એકદમ ફર્સ્ટ નંબર છે. તો રેસીપીનો વિડીયો અંત સુધી જોજો. તો આ બટેટાને આપણે એકદમ અલગ રીતે કઈ રીતે બનાવીશું એનો જોરદાર આઈડિયા છે. તો આપણે આ બટેટા લઈ લઈશું. એક નંગ બટેટાને આ રીતે ચિપ્સ બનાવેલી છે અને થોડું એવું તળાઈ જાય એટલું તેલ મૂકી, તેલ ગરમ થાય એટલા ચિપ્સને આપણે તળી લઈશું. મતલબ આને એકદમ સરસ કૂક કરવાની છે આ તેલની અંદર. એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે શેકતા રહીશું અને આને છે ને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈએ. મતલબ કૂક કરવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર પછી આપણે એને પેન આઉટ કરી લઈશું. તો એકદમ સરસ એવી આ ટેસ્ટફુલ રેસીપી છે અને લગભગ તમારા ઘરમાં પણ બનતી જ હશે. એકદમ આપણે અલગ રીતે આ બટેટાને બનાવીશું અને રોટલી હોય કે પૂરી હોય, ખાવાની સાથે ખૂબ જ મજા આવે છે. તો આ રીતે એકવાર ચોક્કસથી બનાવજો. હવે બધી જ ચિપ્સ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આને આપણે પેન આઉટ કરી દઈશું અને ત્યાર પછી આપણે આનો મસાલો બનાવી લઈશું. એકદમ ચટપટા એવા બટેટા બને છે. તમને બિલકુલ એવું નહીં લાગે કે આ બટેટું છે. એકદમ સરસ એવી ટેસ્ટફુલ રેસીપી બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. હવે સાઈડ પર આને કાઢી લઈશું અને થોડા એવા કાજુ લઈ લઈશું. આ રીતે ટુકડા કરી લઈશું. થોડું એવું પેનમાં તેલ મૂકી દઈશું ને આ કાજુને એમાં સાતળી લઈશું. થોડું એવું કાજુ સતળાય ત્યાર પછી આપણે થોડું એવું જીરું પણ અડધી ચમચી એડ કરી દઈશું. જીરું એડ થયા પછી આપણે ખસખસ એડ કરીશું અને આની અંદર જ આપણે બધા મસાલા એડ કરી દઈશું. મતલબ જેવું આપણે શાકની અંદર મસાલા એડ કરીએ એ રીતે બધા જ મસાલા આપણે આની અંદર એડ કરી દઈશું. જીરું છે, હળદર, મીઠું અને સાકર, લીંબુનો રસ, થોડો એવો ગરમ મસાલો, બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. થોડું મિક્સ થાય ત્યાર પછી આપણે કાશ્મીરી રેડ ચીલી પાવડર ને ગરમ મસાલો એડ કરી દઈશું. એને પણ એ જ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આ બધું બરાબર એમ લાગે કે શેકાઈ ગયું છે મસાલો, ત્યાર પછી આપણે આ ફ્રેન્ચ ફ્રાય આની અંદર એડ કરી દઈશું. તો ચિપ્સને એકદમ મીડિયમ ફ્લેમ પર કૂક કરવાની છે. કૂક પણ થઈ જાય અને કલર પણ ચેન્જ ન થાય, થોડો એવો આ રીતે ગોલ્ડન કલર જ થાય એ રીતે આપણે કૂક કરવાની છે. જો આ રીતે આપણે આને થોડું ચલાવતા રહીશું અને એકદમ સરસ એવી તૈયાર છે આપણે આ બટેટાની ચિપ્સ. તો મસાલાથી ભરપૂર અને ટેસ્ટમાં નંબર 1 એવી ચિપ્સ બનીને તૈયાર છે. તો એક ડીશમાં આપણે પેન આઉટ કરી લઈશું અને જો રેસીપી ગમે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.